હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં શાહી મુગલઈ દાળ. આ જે મુગલઈ દાળ છે એ ઘણી ઓછી જગ્યા પર જોવા મળે છે. બધી જ રેસ્ટોરન્ટમાં આ દાળ સરળતાથી મળતી પણ નથી. તો આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે આ દાળ ઘરે બનાવીશું. દાળ ફ્રાય અને દાળ તડકા તો હંમેશા આપણે રેસ્ટોરન્ટમાં કે પછી ઘરે બનાવીને ખાતા જ હોય છે, પણ એ બધી જ દાળોમાંથી એકદમ યુનિક અને ડિફરન્ટ ટેસ્ટની આ મુગલઈ દાળ છે, જેને એકવાર તમે જો બનાવશો તો વારંવાર ખાવાનું પસંદ કરશો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 200 ml વાળા કપથી 3/4 કપ એટલે કે પોણા કપ જેટલા જે આખા લીલા મગ આવે છે એ ઉમેરી દઈશું. અહીંયા જે આ મગ છે પાવડરવાળા છે, પણ આપણે એને બરાબર ધોઈ લઈશું તો એમાંથી બધો જે પાવડર છે એ નીકળી જશે. હવે એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલી ચણાની દાળ ઉમેરીશું અને 2 ટેબલસ્પૂન જેટલી જ આપણે એમાં તુવરની દાળ ઉમેરીશું. મેઝરિંગ સ્પૂનના ટેબલસ્પૂનથી જ માપીને અહીંયા મેં બંને દાળ એડ કરી છે. તુવરની દાળ પણ અહીંયા તેલવાળી છે, તો સહેજ આપણે હુંફાળું પાણી લઈને એને 2 થી 3 વખત સરસ આ રીતે મસળીને ધોઈ લેવાની છે, જેથી જે તેલ કે પાવડર જે છે એ બધું જ એમાંથી નીકળી જાય. તો હજી આ જ રીતે 2 થી 3 વખત પાણી બદલીને આ રીતે મસળીને બધું જ હું ધોઈ લઈશ, જેથી બધું બરાબર સાફ થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો દાળને મેં 2 થી 3 વખત સરસ ધોઈ લીધી છે પાણી બદલીને. હવે એની અંદર આપણે 2 કપ એટલે કે 400 ml જેટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું અને 4 થી 5 કલાક માટે એને પલળવા દઈશું. તમે ચાહો તો એને પલળવા માટે તડકામાં પણ મૂકી શકો છો, જેથી એ જલ્દી ફૂલી જાય. 5 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણી બંને દાળ અને મગ ત્રણેય સરસ પલળીને ફૂલી ગયા છે. અમારા ઘરની બહાર તડકો આવે છે, તો મેં આ બાઉલને જ તડકામાં મૂકી દીધો હતો, જેથી બધું જલ્દી ફૂલી ગયું છે. તડકામાં નહીં મૂકો તો પણ ચાલી જશે. તો હવે ગેસ ઉપર એક કુકર મૂકીને એની અંદર આપણે પાણી નિતારીને દાળ અને મગને એડ કરી દેવાના છે. હવે એની અંદર આપણે 1.5 કપ એટલે કે 300 ml જેટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું. પાણી એકદમ વધારે નથી ઉમેરવાનું. સ્વાદ મુજબ અહીંયા મેં 1 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આપણે એમાં હળદર ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે એમાં તેલ ઉમેરીશું. આ રીતે તેલ કે ઘી ઉમેરી દેવાથી દાળ જે છે ઉભરાઈને બહાર નથી આવતી. તો ચમચીથી બરાબર મિક્સ કરીને આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 3 થી 4 સીટી મારીને મીડિયમ ફ્લેમ પર એને બાફી લેવાનું છે. દાળ બફાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો એ માટે એક કડાઈમાં મેં થોડું તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને સાથે જ મેં 2 મીડિયમ સાઇઝના કાંદા લઈને છોલીને આ રીતે એકદમ પતલા કટ કરી લીધા છે. એ પછી હાથથી એની જે ફ્લિક્સ છે આ રીતે એકદમ અલગ કરી લેવાની છે, કારણ કે આપણે આ કાંદાને તળવાના છે. તો એકદમ પતલા સમારવા ખૂબ જ જરૂરી છે, નહીં તો એ ક્રિસ્પી નહીં થાય. તો તેલ સરસ ગરમ થઈ જાય એટલે થોડા કરીને બધા જ કાંદા આપણે તેલમાં એડ કરીશું. જો એકસાથે એડ કરીશું તો તેલ બધું જ ઉભરાઈને બહાર આવી જાય છે. તો અહીંયા મેં થોડા કરીને બધા જ કાંદા એડ કરી દીધા છે. હવે એને આપણે વચ્ચે હલાવીને ફાસ્ટ ફ્લેમ ઉપર શરૂઆતમાં 3 થી 4 મિનિટ માટે ફ્રાય થવા દેવાના છે, જેથી કાંદાનું જે પાણી છે બધું જ બળી જાય. 3 થી 4 મિનિટ પછી તમે જોશો તો સાઈડના કાંદા જે છે એ જ લાઇટ બ્રાઉન થયા છે. સેન્ટરના કાંદા હજી પ્રોપર લાઇટ બ્રાઉન થયા નથી. તો મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ એને આપણે હજી ફ્રાય થવા દઈએ. 2 મિનિટ હજી ફ્રાય કર્યા પછી તમે જોઈ શકો છો સરસ આપણા કાંદા લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો જરાથી આપણે એને બહાર કાઢી લઈએ. આ આપણા મુગલાઈ દાળ માટેના ફ્રાઈડ ઓનિયન એટલે કે બિરસ્તો બનીને તૈયાર છે. 5 મિનિટ એને આપણે સાઈડ પર રાખીને ઠંડા થવા દઈશું, તો એ એકદમ ક્રિસ્પી થઈ જશે. હવે એક બાઉલની અંદર આપણે 1/3 કપ એટલે કે 70 ગ્રામ જેટલું દહીં ઉમેરીશું. અહીંયા મેં મીડિયમ ખાટું દહીં લીધું છે. દહીંની અંદર આપણે 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું. 1 ટેબલસ્પૂન એટલે કે 1 મોટી ચમચી આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું. હવે અત્યારે જે આપણે બિરસ્તો બનાવ્યો હતો એમાંથી 2 ટેબલસ્પૂન જેટલો બિરસ્તો લઈને આપણે આ રીતે થોડો હાથથી ક્રશ કરીને ઉમેરીશું. બિરસ્તો તમે ચાહો તો વધારે પણ ઉમેરી શકો છો. 2 ટેબલસ્પૂન ઉમેરવો એવું જરૂરી નથી. તો સરસ આપણે બધા જ મસાલાને અને તળેલા કાંદાને દહીં સાથે મિક્સ કરી લઈએ. આ રીતે દહીંની અંદર મસાલા ઉમેરી દેવાથી જ્યારે આપણે ગેસ ઉપર એને કૂક કરીશું તો દહીં આપણું ફાટશે નહીં. તો તમે જોઈ શકો છો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે દાળ ચેક કરી લઈએ. 3 થી 4 સીટી લગાવ્યા પછી કુકરની વરાળ મેં જાતે જ નીકળવા દીધી હતી અને તમે જોઈ શકો છો મગ આપણા સરસ ચડી પણ ગયા છે અને એનો જે દાણો છે એ પણ આખો દેખાય છે. કશું જ આપણે હવે આમાં મેશ નથી કરવાનું. આ જ રીતે જે મગ છે દેખાવા પણ જોઈએ, પણ કાચા ના રહેવા જોઈએ. જે દાળ હતી એની પણ પેસ્ટ બની ગઈ છે. તો બિલકુલ આ જ રીતે આપણે ત્રણેયને બાફવાનું હતું.
હવે ફાઇનલી મુગલાઈ દાળ બનાવવા માટે ગેસ ઉપર એક પેનમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી તમે આ દાળમાં ચોક્કસથી એડ કરજો, એનાથી દાળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તેલ અને ઘી જ્યારે સરસ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. ખડા મસાલાની અંદર મેં અહીંયા એક તમાલપત્ર લીધું છે, જેને 2 હાથથી તોડીને ઉમેર્યું છે. 1 ઇંચનો તજનો ટુકડો, 2 નંગ લવિંગ અને 1 લીલી ઇલાયચી ઉમેરીશું. હવે આની અંદર આપણે 3 ટેબલસ્પૂન જેટલું બારીક ચોપ કરેલું લસણ ઉમેરીશું. 12 થી 15 કળી લસણની મેં ચોપ કરીને લીધી હતી. સાથે જ અડધા ઇંચનો આદુનો ટુકડો અને 3 તીખા લીલા મરચાંને ચોપ કરીને લીધા છે. હવે બધું જ આપણે 15 થી 20 સેકન્ડ માટે સાંતળી લેવાનું છે, જેથી એમાંથી બધી જે કચાશ છે એ નીકળી જાય. 15 થી 20 સેકન્ડ સાંતળી લીધા પછી હવે આપણે એમાં એક મોટી સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરીશું. ગ્રામમાં 130 ગ્રામનો ટામેટો લઈને મિક્સરમાં પીસી લીધો હતો. પ્યુરી ઉમેર્યાના તરત પછી મેં સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે. દાળ બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું હતું, તો એ હિસાબથી જ મીઠું ઉમેર્યું છે. હવે ઢાંકીને ટામેટાનું પાણી સુકાય નહીં ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ માટે આપણે એને કૂક કરીશું. 5 મિનિટ મીડિયમ ફ્લેમ પર ટામેટાની પ્યુરીને કૂક કર્યા પછી તમે જોઈ શકો છો બધું જે પાણી છે એ તો બળી જ ગયું છે અને તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે જે દહીંમાં મિક્સ કરીને મસાલા રાખ્યા હતા એ બધું જ એડ કરી દઈએ. સરસ મિક્સ કરીને આપણે કન્ટિન્યુઅસ 1 મિનિટ માટે હલાવતા રહેવાનું છે, જેથી દહીં આપણું ફાટે નહીં, અને ખુલ્લું રાખીને જ હવે 3-4 મિનિટ દહીંને થવા દઈશું. 3 થી 4 મિનિટ પછી તમે જોશો તો દહીંની ઉપરથી બધું જ તેલ આવી ગયું છે અને દહીં પણ આપણું બિલકુલ ફાટ્યું નથી. મસાલાની જે કચાશ હતી એ પણ નીકળી ગઈ છે. તો હવે એની અંદર આપણે જે મગ અને દાળ બાફીને રાખ્યા હતા એ ઉમેરી દેવાનું છે. જો આપણને પાણીની જરૂર લાગશે તો આ જ કુકરમાં આપણે પાણી એડ કરીને એમાં ઉમેરી દઈશું, કારણ કે આ જે દાળ છે વધારે પતલી કન્સિસ્ટન્સીની નથી હોતી, તો જરૂર લાગશે તો જ આપણે પાણી ઉમેરીશું. તો પહેલાં એને આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. તો એની જે કન્સિસ્ટન્સી છે અહીંયા મને થોડી વધારે પડતી ગાઢી લાગી રહી છે, અને દાળને આપણે કૂક પણ કરવાની છે, તો થોડું પાણી પણ આપણે ઉમેરવું પડશે. તો અડધો કપ પાણી 100 ml પાણી કુકરમાં જ એડ કરીને બરાબર મિક્સ કરીને એને પણ આપણે પેનમાં એડ કરી દઈએ. હવે બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને આ દાળને 4 થી 5 મિનિટ માટે કૂક કરવાની છે. વચ્ચે તમે ચાહો તો ઢાંકણ ખોલીને એકાદ વાર મિક્સ કરી શકો છો, જેથી દાળ તળિયામાં ચોંટી ના જાય. 4 થી 5 મિનિટ પછી ઢાંકણ ખોલીને એકવાર આપણે દાળને ફરીથી મિક્સ કરી લઈએ. હવે આપણે છેલ્લે એની અંદર 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું. તમે ચાહો તો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો કિચન કિંગની જગ્યાએ, પણ કિચન કિંગથી એનો સ્વાદ સરસ આવે છે. 3 ટેબલસ્પૂન જેટલી એની અંદર આપણે હવે ઘરના દૂધની ફ્રેશ મલાઈ ઉમેરવાની છે. તો મલાઈને આપણે બરાબર મિક્સ કરી લઈએ. મલાઈ ઉમેરવાથી આ દાળનો સ્વાદ એકદમ રીચ આવશે, તો કશું જ તમે આમાંથી ભૂલથી પણ સ્કીપ ના કરતા. હવે એની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશું, જેને મેં તવા ઉપર સહેજ શેકી લીધી હતી, જેથી થોડી ક્રિસ્પી થઈ જાય. તો છેલ્લે આ દાળને હવે આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે એક વઘાર આપણે એક્સ્ટ્રા બીજો ઉમેરીશું. તો ગેસ બંધ કરીને આ પેન આપણે સાઈડ પર મૂકી દઈએ. તો વઘાર માટે અહીંયા મેં એક નાનકડું પેન લીધું છે, એની અંદર આપણે 1 ચમચી ઘી ઉમેરી દઈએ. ઘીથી દાળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો ઘી જ્યારે સરસ ઓગળી જાય ત્યારે આપણે એની અંદર 1 ટેબલસ્પૂન જેટલા કાજુના ટુકડા ઉમેરી દઈએ અને ધીમા તાપે 1 મિનિટ માટે કાજુના ટુકડાને ફ્રાય થવા દઈશું. 1 મિનિટ પછી એમાં અડધી ચમચી જીરું અને 2 થી 3 સ્લીટ કરેલી લસણની કળી ઉમેરી છે. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને સરસ મિક્સ કરીને ધીમા તાપે અમુક સેકન્ડ માટે આપણે એને પણ સાંતળી લઈએ. જીરું જે છે આપણું એકદમ પ્રોપરલી ફૂટી જાય પછી છેલ્લે ગેસ બંધ કરીને આપણે એમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને બરાબર એને મિક્સ કરી લઈશું. લાલ મરચું બળી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો હવે તરત જ આ વઘારને આપણે જે મુગલાઈ દાળ બનાવી હતી એની ઉપર એડ કરી દઈએ. થોડાક આપણે 2 થી 3 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા પણ આ રીતે ભભરાવી દઈશું અને જે આપણે બિરસ્તો બનાવ્યો હતો એ આપણે હાથથી ક્રશ કરીને આ રીતે એડ કરી દઈશું. અહીંયા મેં થોડો બિરસ્તો રહેવા દીધો છે, તમે ચાહો તો બધો પણ એડ કરી શકો છો. તો આ આપણી બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મુગલાઈ દાળ બનીને તૈયાર છે. એને આપણે સર્વ કરી લઈએ. આ દાળને તમે ગરમા ગરમ રોટલી, ભાખરી, તંદૂરી, પ્લેન રાઈસ કે જીરા રાઈસ કોઈની પણ સાથે ખાઈ શકો છો. હેલ્ધી હોવાની સાથે સાથે ટેસ્ટી પણ છે. તો જો તમે ક્યારેય આ રેસીપીને ટ્રાય ના કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ મુગલાઈ દાળની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી
આવજો.